વાત રાજકોટની રાજકોટમાં રોગચાળો વકરી રહ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે। મનપા સંચાલિત આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓની ભીડ જોવા મળી રહી છે। શહેરમાં ગત સપ્તાહમાં શરદી ઉધરસના 822 કેસ અને ઝાડા ઉલટીના 180 જેટલા કેસ નોંધાયા હતા। તે ઉપરાંત ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે। વહેલી સવારથી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ જોવા મળી રહી છે। સતત વકરી રહેલા રોગચાળાના કારણે લોકોને કલાકોની લાંબી લાઈનોમાં ઊભા રહેવાની પણ ફરજ પડી રહી છે। રાજકોટ શહેરમાં રોગચાળો વકર્યો છે। હાલ જે રીતના વાત કરવામાં આવે તો ચિકનગુનિયા અને ડેન્ગ્યુના કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે। ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે એ અત્યાર સુધી ચિકનગુનિયા અને ડેન્ગ્યુના કેસ ખૂબ જ ઓછા જોવા મળતા હતા, પરંતુ ગયા અઠવાડિયે જે છે એ 8 થી 9 જેટલા કેસ જે ડેન્ગ્યુના જોવા મળ્યા હતા, તો આ ઉપરાંત 9 જેટલા કેસ છે એ ચિકનગુનિયાના પણ જોવા મળી રહ્યા હતા। ત્યારે હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે અત્યારે સિવિલ હોસ્પિટલ બહાર અત્યારે દર્દીઓ જે છે અલગ અલગ રોગ માટેની અત્યારે જે સારવાર લેવા માટે દર્દીઓ પહોંચી રહ્યા છે, તેમના સગાઓ છે અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે। ત્યારે હાલ જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે સિવિલ હોસ્પિટલ બહાર અત્યારે દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે। 9:30 વાગ્યાના આવ્યા છે ને અત્યાર સુધી હજી લાઈનમાં ઊભા નથી, હજી વારો નથી આવ્યો અમારો। અમે સવારના આવ્યા છીએ અને અડધીથી 1 કલાક લાગે છે, એટલે લાંબી લાઈન છે, એટલે વાર તો લાગે કે કારણ અત્યારે રોગચાળુ છે એને કઈ ગેરંટી નથી, કોને ચેપ લાગે કોને ન લાગે। અત્યારે ચોક્કસથી હાલ જે રીતના રાજકોટ સિવિલ હોસ્પિટલ બહાર જે છે દર્દીઓના સંબંધીઓ પહોંચી રહ્યા છે। કેસ બારી બહાર જે છે 1 કલાક જેટલો સમય સુધી ઊભા રહ્યા બાદ જે તેમનો વારો આવતો હોય છે ને ત્યારબાદ તેમનો કેસ નીકળતો હોય છે, તો એક તરફ જે છે તબિયત પહેલેથી જ ખરાબ હોય છે, ત્યારે લાંબા સમય સુધી લાઈનમાં ઊભા રહ્યા બાદ જ્યારે વારો આવતો હોય છે ત્યારે જે છે દર્દીઓની સ્થિતિ જે છે વધુ કઠણ બનતી હોય છે, તેમના સંબંધીઓને ભારે હેરાનગતિનો સામનો કરવો પડતો હોય છે। ત્યારે હાલ જે રીતના સિવિલ હોસ્પિટલ છે એ અત્યારે દર્દીઓથી જે છે ઉભરાઈ રહી હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે। હાર્દિક જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, રાજકોટ। તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે। નકલીના કાળા કારોબાર વચ્ચે વધુ એક નકલી મસાલા બનાવતું કારખાનું ઝડપાયું છે। સુરતના પાંડેસરાના બમરોલી રોડ પર આવેલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી નકલી મસાલા બનાવતું કારખાનું ઝડપાયું। આરોગ્ય વિભાગે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દરોડા પાડતા બાપા સીતારામ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના પ્લોટ નંબર 69 અને 70માં કારખાનામાંથી મસાલો જપ્ત કર્યો છે। આરોગ્ય વિભાગે 6121 કિલોગ્રામ અંદાજિત 22,71,900નો મુદ્દામાલ જપ્ત કર્યો। આ કારખાનામાં એવરેસ્ટ ચિકન મસાલા અને મટન મસાલાના પેકિંગ મળી આવ્યા। આરોગ્ય વિભાગે મસાલાના સેમ્પલ લઈ પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે। મસાલામાં ભેળસેળ જણાશે તો સંચાલકો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરાશે। આણંદના પેટલાદ તાલુકામાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે। પેટલાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં શાળામાં વર્ગખંડનો અભાવ છે, જેથી શાળાના બાળકો બહાર બેસી ભણવા મજબૂર બન્યા। એક તરફ સૌ ભણે સૌ આગળ વધેના સૂત્રો સાથે રાજ્યમાં વેગવંતા બને છે, તો બીજી તરફ પેટલાદની ઘણી પ્રાથમિક શાળામાં જૂના વર્ગખંડ તોડી નખાયા બાદ બાળકોને ખુલ્લામાં અભ્યાસ કરવાનો વારો આવ્યો છે, જેથી જાગૃત નાગરિકોએ અપીલ કરી છે કે સરકારના પ્રાથમિક શિક્ષણ વિભાગ સત્વરે નવા વર્ગખંડ બનાવી ગામડાના પ્રાથમિક શિક્ષણને મજબૂત બનાવવામાં આવે। આવા બાળકોના આરોગ્ય અને શિક્ષણ માટે અને ખાસ કરીને શિક્ષણના ઉદ્ધાર માટે બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને સારા નાગરિકો બનાવવા માટે રાજ્ય સરકારે શિક્ષણ ખાતાએ આ ઓરડાઓ તાત્કાલિક મરામત કરીને અથવા તો નવા બનાવીને બાળકોને બેસવાની અને ભણવાની સગવડતા પૂરી પાડવી જોઈએ। બાળકોને તો ખુલ્લામાં બેસવાની વ્યવસ્થા કરેલી છે। અહીંયા શાળામાં શેડ એસએનસીના સભ્યો તથા વાલીઓની મદદથી આ લોખંડના પતરાનો શેડ અને એંગલની વ્યવસ્થા કરેલી છે, જેથી કરીને વૈકલ્પિક વ્યવસ્થા બાળકોને બેસવાની થાય। તો અમદાવાદમાં એમસીના ડમ્પરે અકસ્માત સર્જ્યો। એકનું મોત નીપજ્યું છે। ડમ્પર ચાલકે 6 વાહનોને અડફેટે લીધા। અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે। જશોદાનગર 4 રસ્તા પર અકસ્માત થયો। આ અકસ્માતમાં 3 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા। ડમ્પર ચાલકે 100 ફૂટ સુધી વાહનોને ઢસડ્યા। 2 કાર, રિક્ષા અને 3 ટુ વ્હીલરને અકસ્માતે લીધા, તો આસપાસના લોકોએ ડમ્પર ચાલકને ઝડપી પોલીસને હવાલે કર્યો। અકસ્માત થતા 4 રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા। અમદાવાદના જશોદાનગરમાં ડમ્પરે અનેક વાહનોને અડફેટે લીધા। વાહન ચાલક
નીતિશ વાવસાનું મોત નીપજ્યું છે, જ્યારે બે ઇજાગ્રસ્તોને એલજી હોસ્પિટલમાં તબીબોની દેખરેખ હેઠળ સારવારમાં રાખવામાં આવ્યા છે, જ્યાં એક મહિલાના હાથ ડમ્પરના ટાયર નીચે આવતા તેને ઓપરેશન હેઠળ લાવવામાં આવી છે. તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.